સાથે ગુજરાતમાં 5 દિવસ મેઘરાજાની મહેર રહેશે। હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, તાપીમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે। તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેવા કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ પડી શકે છે। ઉત્તર ગુજરાત તથા કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે। તો અમદાવાદ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે। માછીમારોને 3 દિવસ ગુજરાતનો દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે। मोस्टली सबसे ज्यादा रेन मिलेगा साउथ गुजरात में और सौराष्ट्र, कोस्टल सौराष्ट्र, कच्छ जैसे साउथ सौराष्ट्र में रहेगा, लेकिन और इंटायर गुजरात स्टेट में लाइट टू मॉडरेट रेन रहेगा और एक्सट्रीमली हेवी टू वेरी हेवी विथ आइसोलेटेड एक्सट्रीमली हेवी रेनफॉल आपका नवसारी, बलसाड़, दामन, दादरा नगर हवेली में रहेगा और काफी सारे जगह में हेवी टू वेरी हेवी, काफी सारे डिस्ट्रिक्ट में अदर साउथ गुजरात रीजन में हेवी टू वेरी हेवी रेन मिलेगा। कुल मिला के अगले 5 दिन में पूरे गुजरात स्टेट को अच्छा बारिश मिलने का संभावना है। લાંબા ગાળા બાદ ફરી એકવાર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે અને હાલ ગુજરાત ઉપર બે વરસાદી સિસ્ટમ એક્ટિવ હોવાના કારણે આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં મેઘમહેર યથાવત રહેશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે। સમગ્ર પરિસ્થિતિને સમજવાનો પ્રયત્ન કરીશું સેટેલાઇટ ઇમેજથી। આ લેટેસ્ટ સેટેલાઇટ ઇમેજ છે કે જે આગામી 6 કલાક દરમિયાન ગુજરાતની શું પરિસ્થિતિ છે તેના ઉપરનું ચિત્ર આપી રહી છે। સૌથી મહત્વની વાત એ છે કે આગામી 3 દિવસ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવે છે। આ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ આગામી 3 દિવસ દરમિયાન થવાની આગાહી વ્યક્ત કરાઈ છે। સાથે જ જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે। જિલ્લાઓની વિગતવાર ચર્ચા કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી સહિતના જિલ્લાઓ છે, સાથે સૌરાષ્ટ્રમાં અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, દીવ, જૂનાગઢ આ જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે। મહત્વનું છે કે હાલ રાજ્ય ઉપર બે વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, એક મોન્સૂન ડ્રાફ્ટ અને બીજી સાયક્લોનિક સર્ક્યુલેશન, આ બંને સિસ્ટમ એક્ટિવ હોવાના કારણે આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં ખૂબ સારો વરસાદ વરસશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કચ્છ પણ બાકાત નહીં રહે તેવી શક્યતાઓ હવામાન વિભાગ તરફથી સેવામાં આવી રહી છે। જો કે હાલ ગુજરાતમાં 49% જેટલી વરસાદની ઘટ જોવા મળી રહી છે અને હવામાન વિભાગના અધિકારીઓ આશા રાખી રહ્યા છે કે આ જે વેટ સ્પેલ હવે ગુજરાતમાં પડશે તેનાથી જે વરસાદની ઘટ છે રાજ્યમાં તે ચોક્કસથી ઓછી થઈ જશે। કેમેરા પર્સન નટવર પરમાર સાથે પ્રતીક જાદવ, TV9 અમદાવાદ।